હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હા માતાજી આવે જ છે. હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર તમારી સેવા માટે. કોઈ જોઈન નથી થયું ને? બધા જોઈન થયા હતા દીપ્તિ માતાજી, રીતાબા? હરે બોલ. મેં 8:30 વાગ્યાનો મેસેજ રાખ્યો હતો. નગર શહેર કીર્તન હતું આજે, એટલે એના માટે શરૂ કરીએ આપણે આજનું ક્લાસ. રીતાબા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. ખૂબ ખૂબ આભાર તમારી સેવા માટે. શરૂ દંડવત કરીએ પ્રણામ. મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્યાન જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરવે શ્રીચૈતન્યમનોભીષ્ટं સ્થાપિतं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातां सगण रघुनाथं विदं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादां सगणललिता श्रीशाखावितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेशे गोपिकान्ता राधकान्ता नमोऽस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंतकोटि वैष्णववृंद की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण. दंडवत प्रणाम सर्वोने. खूब खूब आभार તમારી સેવા માટે. અને હરે કૃષ્ણ માતાજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ શશી માતાજી. માતાજી. હરે કૃષ્ણ. તો બહુ એવું હતું કે આજનું જરા સમય અડધો કલાક આપણે એક્સ્ટ્રા લીધો, એક્સટેન્ડ કર્યું, કારણ કે નગર સંકીર્તનમાં જોડાવાની હતું. એટલા થોડી એવી હતી કે અહીંયા ઇસ્કોન ખુલ્લાઈ આવ્યા હોય, નગર સંકીર્તન કરતા હોય તો એનો લાભ
સન્ડે ટુ સન્ડે ઇસ્કોન મેંગલુરુમાં તુલાઈમાં નગર સંકીર્તન હોય છે. તો આજે ખૂબ સરસ અનુભવ હતો અને શેર કરવાની એટલા માટે ઈચ્છા થઈ છે કે જરૂરથી અહીંયા ઇસ્કોન તુલાઈ આવું અને આપણને સેવા કરવાનો જે લાભ મળે, ભગવાનની સેવામાં એક એક ક્ષણ હોય. તો આજે પ્રકૃતિના 3 ગુણો વિશેનું આપણે અભ્યાસ કરવાના છે. અધ્યાય 14મો. શ્રી રાધા ગોવિંદના ચરણોમાં જો આપણે આપણી આ ઇન્દ્રિયોને અર્પણ કરી દઈએ તો 5 ઇન્દ્રિયો સાથે સાથે મન, 6 અહંકાર, બુદ્ધિ, એને આપણે શું કહેવાય અર્પણ કરીએ તો આ પ્રકૃતિના 3 ગુણોથી આપણે શું કહેવાય છે એના અંડરમાં આવતા નથી. કારણ કે માયાને કોણ કંટ્રોલ કરે છે? માયાને ભગવાન શ્રી કૃષ્ણ. જો આપણે શ્રી કૃષ્ણના ચરણોમાં હોઈએ તો આપોઆપ માયાને કંટ્રોલ કરવા માટેનું આપણને કોઈ જરૂર નથી પડતી. કારણ કે આપણી 5 ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લાગેલું છે. તો પ્રકૃતિના 3 ગુણો કયા છે? પ્રકૃતિના 3 ગુણો. દીપ્તિ માતાજી, તમે એક્ઝામ ક્લિયર કરી છે, તમને ખ્યાલ છે? હરે કૃષ્ણ. રીટાબા બોલો. રીટાબા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તમોગુણ, સત્વગુણ અને સત્વગુણ. તો આપણે કયો ગુણ કેળવવાનો છે? આપણે સત્વગુણ. સત્વગુણમાં આવવાનું છે અને પછી શુદ્ધ સત્વગુણ સુધી પહોંચવાનું છે, હે ને? તો અહીંયા ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની સ્થિતિ, 3 ગુણો દ્વારા થતી અસરો અને 3 ગુણોથી આત્મા આગળ કેવી રીતના વધે, 3 ગુણોથી આગળ વધવું એટલે ગુણાતીત થવું. 19મો અને 19થી 27મા શ્લોકમાં એના વિશેની ચર્ચા છે. ખૂબ જ નાનો અધ્યાય છે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. કારણ કે આપણે આપણી પ્રકૃતિને જાણીએ છીએ અને આત્માને આપણે કાલે જોયું છેલ્લી સ્લાઇડમાં, હે ને? અહીંયા જુઓ, આ 9 ઋષિઓ કોણ છે? આ ઋષિઓ દ્વારા શું આગાહી કરવામાં આવી હતી? કોઈને યાદ છે? કોઈ કહેશે મને? હરે કૃષ્ણ. આપણા જૂના પાર્ટિસિપન્ટ્સ જે લેવલ 2 લેવલ 3 કરી રહ્યા છે એમને ખ્યાલ હશે. કંઈ સિક્વન્સ ના હોય, કંઈ ન હોય, નામ ચેટ બોક્સમાં નાખો, હે ને? હરે કૃષ્ણ. તો અહીંયા આપણે શરૂ કરવાની પહેલાં નાનું આપણે દરેક ઇમ્પોર્ટન્ટ શ્લોક અને અગત્યના શ્લોકોને આપણે શું કરીએ છીએ? ઓવરવ્યૂ લઈ લઈએ. તો પછી શ્લોકાનું અધ્યયન કરીએ અને ભગવાનને આપેલા જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીએ અને આપણે પ્રયાસ કરીએ કે આપણે એને એક્શનમાં લઈએ, એને જીવનમાં ઉતારીએ. નહીં ફક્ત સાંભળવાનું પણ એને સતત મનન અને ચિંતન દ્વારા ભગવાનની સેવા કરીએ. તો આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ આપણા સ્વભાવ, કાર્ય અને પ્રભાવ સમજાવે છે. આ 3 ગુણો પ્રકૃતિના બંધનો છે જે આત્માને જન્મ મરણના ચક્રમાં બંધાયેલા રાખે છે. આગળ વધવાનું જે છેલ્લા 19થી 27મા શ્લોકમાં શું કહે છે એનાથી આપણે આગળ વધવાનું છે. તો શું છે? શુદ્ધ સતો ગુણ. ભગવાન કહે છે કે વ્યક્તિ આ ગુણોને સમજીને તેમની ઉપર ઉઠે છે તે શું પામે છે? ભગવત ધામ. ભગવત ધામ એટલે કે કેવી રીતના? તો એનાથી ઉપર ઉઠવું, એ અહેતુકી સેવા દ્વારા, એ ઈર્ષા, દ્વેષ, લોભ, કામ, મોહથી એ છૂટી જાય છે અને અહીંયા જ એ ભગવાનની સેવામાં લાગેલા રહીને એ શું કરે છે? એ લાયક બને છે, એ લાયકાત કેળવે છે. આ જ્ઞાન યોગ આપણને શું સમજાવે છે કે કેવી રીતના આપણે ભગવાનના પ્રિય થવું અને કેવી રીતના આપણે આપણા આ
ગુણોથી પરે થઈને શુદ્ધ ગુણાતીત થવું. હે ને? તો ખૂબ જ સરસ છે. અહીંયા સતોગુણ એટલે કે શુદ્ધતા અને જ્ઞાન. એ પણ આપણને કર્મ બંધનમાં બાંધે છે. અને એ પણ આપણને કર્મ બંધન કેમ કે આપણને અહંકાર આવે છે કે હું કોઈનું ખોટું નથી કરતો, મેં ક્યારે કોઈનું કંઈક ખરાબ નથી વિચારવું. હે ને? તો એ પણ આપણને શું એ કરે છે, આપણને સત્વગુણ કર્મ બંધનમાં બાંધે છે. સુખ અને જ્ઞાનના અભિમાન થાય છે. ભક્ત જે શાંતિથી સેવા કરે છે પણ એવું માને છે કે હું જ્ઞાની છું, તો એ પણ એને કર્મ બંધનમાં બાંધે છે. પછી છે રજોગુણ, ઈચ્છા અને ક્રિયા, અતૃપ્તિ. હા ને, કે કંઈ પામવાની ઈચ્છા. કહીએ આપણે ઘણું બધું આપણે જોઈએ કે સવારથી સાંજ આપણે શું કરી રહ્યા છે. આપણે બસ આપણી ઇન્દ્રિય તૃપ્તિઓ અને એને પોષવા માટેની એક પ્રક્રિયામાં લાગી ગયા છે, પણ એ પ્રક્રિયામાં આપણે આપણા ભગવાનની સાથેનો સંબંધ ભૂલી ગયા છે. તો એ શું ઉત્પન્ન કરે છે? અતૃપ્તિ અને કામનાઓ. મનુષ્યને સતત ક્રિયાશીલ રાખે છે પણ કદી સંતોષ નથી આવતો. હોય ને, હજી કમાવું, હજી કમાવું, હજી કમાવું. હા, તો અહીંયા આપણે રજોગુણ વિશે જાણ્યું. અહીંયા તમને હવે જવાબો અહીંયા સામે મળી ગયા. કોણ છે આ 9 ઋષિઓ? કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવૃત્રોત્ર, દ્રવિડ, ચામસા અને કર્પજન. અને આગળ અહીંયા આ રહ્યું આપણું તમોગુણ. તો અહીંયા રજોગુણનું એક ઉદાહરણ લઈએ ને પછી તમોગુણ સુધી પહોંચીએ. તો ધન, પ્રતિષ્ઠા અને સફળતા માટે સતત દોડધામ કરતા હોય છે. હે ને? નાનું બાળક હોય તો શું બનશે બેટા? ડૉક્ટર, એન્જિનિયર. પણ શું બેટા તારું જીવનનું લક્ષ્ય જાણે છે? આ છે આધ્યાત્મિક જ્ઞાન. જો આપણે એ જ્ઞાન નાનપણથી જ બાળકોના મનમાં સિંચીને રાખીએ તો એનું જીવન ઉદ્ધાર થઈ જાય. તો ભગવાન કહે છે ને કે એની જરૂરત આપોઆપ પૂરી થાય છે અને એની ભક્તિનું, એ આધ્યાત્મિક જ્ઞાનનું ભગવાન શું કરે છે? રક્ષણ કરે છે. તો આપણા માટે શું જરૂરી છે? અહીંયા હવે આપણે આવીએ તમોગુણમાં. તમોગુણ છે અજ્ઞાન અને આળસ. અજ્ઞાન, આળસ અને ભ્રમ પેદા કરે છે. હવે જુઓ, આપણે આજે રવિવાર છે આજે, તો રવિવારે બધાનું એક રૂટીન હોય. અને 5 દિવસ 6 દિવસ ગૃહિણી પણ વિચાર કરે કે હા ચલો મને એક દિવસ છુટ્ટી જોઈએ છે, મને કશું કરવું નથી. તો આપણે શું કરીએ? એ ખોટું નથી, પણ એક રૂટીનમાંથી આપણે બહાર આવવાનો પ્રયત્ન કરે છે. અને એવા કર્મો, એ વિચારો આપણને એ ભગવાનથી દૂર લઈ જાય છે ને. એક જ્યારે આપણે સવારના ઉઠીને મંગલા આરતી કરતા હોય, માળા કરતા હોય, અને પછી એ એક દિવસ એવો જાય માળા વગરનો, એવો કેવો જાય આપણો? હવે એની પહેલાંનું જીવન આપણું એવું હતું જ્યારે આપણે આ જ્ઞાનમાં નહોતા. હવે અજ્ઞાનતા શું છે? તો તમોગુણમાં બાંધે છે આપણે. ક્યારેક અજાણતા જાણતા પણ આપણે ઘણા એવા કર્મ કરી બેસે છે કે જેનું આપણને છે ને કે તમોગુણમાં હોવો. તમોગુણ એટલે કે ખબર છે, રાત્રિનો સમય સતત કામ કર્યા પછી આપણને એક શું કહેવાય, રવિવાર આવે એટલે આરામ કરો. ભગવાન કહે છે સતત કર્તવ્ય કર્મ કરતા રહેવું અને ફળની ઈચ્છા ન રાખવું. તો તમોગુણી આપણને શું કેવી રીતના બાંધે છે? તો અજ્ઞાનતા, આળસ અને ભ્રમ પેદા કરે છે. મનુષ્યને નિરર્થક કાર્ય અને નિંદ્રામાં બંધાયેલો રાખે છે. ફરીથી દૂર રાખે છે અને નિષ્ક્રિય રહેવું એમને ગમે છે. આપણે જોયું કે તમોગુણીવાળો આજનું આપણું જે લાઈફસ્ટાઈલ છે, એને આપણે જોઈ શકીએ છીએ કે કેવું વધારે પડતું નિષ્ક્રિય રહેવાનું ગમે છે. જેવું ફ્રી બેઠા નહીં કે આપણે મોબાઈલ લઈને બેસી જાય છે. હે ને? અને પછી કલાકો કેવી રીતના આપણી રીલ્સમાં નીકળી જાય ને એ નથી ખબર પડતી. તો અને અજ્ઞાનતા એટલે શાસ્ત્રોયુક્ત કર્મ ન કરવું, આ તમોગુણીના સ્વભાવ છે. હવે અહીંયા શું આગાહી? હુ ઇઝ શ્રી ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ કોણ? તો એ 550 વર્ષ પહેલાં આવીને આપણને આ જ્ઞાન આપ્યું કે કળિયુગમાં આપણે શું કરવું જોઈએ. તો આજે આપણે મેં કીધું સહકીર્તન, નગર સહકીર્તન, આપણી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં
ભગવાનના નામનો પ્રચાર કરવામાં જો આપણે લગાવી રાખીએ તો જીવન સરળ અને સહજ છે. શું છે આગાહી? તો શ્રીમદ ભાગવતમ 11મા સ્કંદ 5મા અધ્યાય 32મા શ્લોકમાં કીધું છે, કૃષ્ણવર્ણ ત્વિષા કૃષ્ણમ સાંગોપાંગોસ્ત્રપાશદમ યજ્ઞે સકીર્તન પ્રાયંજયંતી હિ સુમેધસઃ. શ્રીમદ ભાગવતમમાં 11મા સ્કંદમાં શું કીધું છે? કલયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. ભગવાનનો વર્ણ શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. હમણાં પણ આપણે શું કરી રહ્યા છે? બધા બેસીને શું કરી રહ્યા છે? ભગવાન નામનું સ્મરણ, સંકીર્તન, હે ને, એ નામ, ભગવાનની લીલાઓ વિશેનું સાંભળી રહ્યા છે. આ લેવલ 1માં આપણે શું કરીએ છીએ? આપણે જુઓ, આપણે લેવલ 1માં અધ્યાય 1થી શરૂઆત કરી અને ધીરે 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 ભગવાન આપણને કર્મયોગ કેવી રીતના, ભગવાન સાથે કર્મ દ્વારા કેવી રીતના જોડવાનું, ભક્તિ યોગમાં કેવી રીતના સુદૃઢ થવાનું, અને ભગવાન બધા વિધિ વિધાનો આપણને કીધા. એના પછી ભગવાન કહે છે, જ્ઞાન આપે છે કે જ્ઞાન, કયું જ્ઞાન? જે જ્ઞાન આપણા જીવનને, આપણા ચિત્તને શુદ્ધ કરે છે. તો આપણે કયા ગુણ કેળવીએ જેથી કરીને આપણે ધીરે ધીરે ભગવાનની સમીપ જઈએ. તો કલયુગમાં બુદ્ધિશાળી મનુષ્ય, ચલો બોલો, બુદ્ધિશાળીની વ્યાખ્યા કોઈને ખબર છે? કોણ છે બુદ્ધિશાળી? હરે કૃષ્ણ. કોઈને, કોઈ બોલશે બુદ્ધિશાળી કોણ? ચલો એટલું તો કહી શકો છો, તમે ડિફરન્શિએટ કરી શકો છો કે આધ્યાત્મિક રીતે કે ભૌતિક રીતે ઉન્નત હોય એ બુદ્ધિશાળી છે. હરે કૃષ્ણ માતાજી, જે આધ્યાત્મિક રીતે હોય ને એ બુદ્ધિશાળી હરી બોલ, ખૂબ ખૂબ આભાર વિક્રમ. અને માને છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને માને છે તે બુદ્ધિશાળી. હરી બોલ. તો અહીંયા આપણને કોઈ રેફરન્સ આપવાની જરૂર છે? ભગવાન અહીંયા શિલા પ્રભુપાદે આપણને રેફરન્સ આપ્યો છે. કોઈ આપણને પૂછે કે તમે ભગવાનને કેમ, કૃષ્ણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કેમ કેમ ભજો છો? કેવા સવાલો જવાબો છે ને, પણ ભગવાન આપણના, આપણી પાસે આ રેફરન્સીસ છે, આ બધા પ્રૂફ છે. શું છે કે અહીંયા ભાગવતમમાં શું કહેવા કીધું છે કે બુદ્ધિશાળી મનુષ્ય નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરશે. આ સાથે રહીને જે અસોસંગ જે મળે એનાથી આપણા હૃદયમાં શુદ્ધતા આવે. એવા ગુરુનું આશ્રય આપણને મળે, એવા વૈષ્ણવનો આશ્રય આપણને મળે, જેથી કરીને આપણે સંઘમાં રહીને આપણે શું કરી શકીએ? ભગવાન નામ લઈ શકીએ. આજે આપણે એક જ જગ્યા, એકલા રૂમમાં રહેવાનું આપણને કેમ ગમે છે? બોલો. એ આપણે શેમાં છે? રજોગુણ તમોગુણમાં છે. આપણને કોઈની સાથે ઇન્ટરેક્શન, આ ભૌતિક જગતની વાત કરું છું, કે ગમતું નથી. કોઈ કંઈ બોલી દે, કોઈનું બોલેલું આપણને ગમતું નથી. પણ જ્યારે ભગવાનના નામનું લેવાનું હોય ત્યારે પણ આપણે જોયું કે એવી રીતના નિરાકારવાદી લોકો શું કરે છે? લાઇટને એકાંત સ્થળમાં જઈને પ્રયત્ન કરે છે. એ લાઇટને જોયા કરવું, અને એ પોસિબલ જ નથી. આજની કળિયુગમાં ભગવાને આપેલા નિર્દેશાનુસાર બોલો. હેલો. માતાજી ડિસ્કનેક્ટ થઈ ગયો.
ऑप्शन एक मिनट हाँ दीजिए ऑडिशन હરે કૃષ્ણ, અવાજ આવી રહ્યો છે મારો? હરે કૃષ્ણ. માતાજી, ઉર્મિલા માતાજી મને હા માતાજી આવે છે અવાજ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી મને હોસ્ટ બનાવો ને. મને કોસ્ટ બનાવી દેજો ને માતાજી. હું થોડુંક તમે સોરી મોડી જોઈન થઈ ને હા, એટલા કઈ માટે. વાંધો નહીં. માતાજી તમે હોસ્ટ છો અહીંયા. હરે કૃષ્ણ. હા હા, માતાજી બનાવી દઉં તમને. ખૂબ ખૂબ આભાર. હમણાં વિક્રમી પ્રભુજી હોસ્ટ છે. વિક્રમી પ્રભુજી વિક્રમી પ્રભુ છે એવો છે. હા હોસ્ટ. શેર સ્ક્રીન. હરે બોલ. ખૂબ ખૂબ આભાર પ્રભુજી. તો આ બધા રેફરન્સીસ આપણને કોના માટે આપવામાં આવે છે, જેથી કરીને આપણે આ જ્ઞાન આત્મસાત કરી શકીએ છીએ. તો ભગવાનનું વર્ણ કેવું છે? ભગવાન રાધા ભાવમાં કૃષ્ણ પોતે આવે છે અને શું કહે છે કે મને ભક્તિ, ભગવાને ભક્ત કરવાની, આપણને કેવી રીતના ભગવાનની ભક્ત કરવી. બહુ જ્ઞાની, બહુ ઉપનિષદો કે પુરાણો વાંચવાની જરૂર નથી. ભગવાનને સમર્પણ ભાવ સાથે સેવા કરવી અને ભગવાનના નામનું મનન ચિંતન આપણા દરેક કર્મમાં એ હોવું જોઈએ, વિચારોમાં પણ, હે ને? તો ખૂબ જરૂરી છે આને જાણવું. અને અહીંયા બધા રેફરન્સીસ આપી રહ્યા છે કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્ય વિશેની શું છે આગાહીઓ, હે ને? તો અહીંયા પ્રહલાદ મહારાજ શ્રીમદ ભાગવતમના 7મા સ્કંદમાં પણ શું કહી રહ્યા છે ઉપદેશમાં? છન્ન કલૌ યદ ભક્તિ યુગોત સ્વત્વમ. શું છે? ભક્તિ જ શું છે? સર્વોચ્ચ છે. નવદ અહીંયા અહમ પુરાણો ભવિષ્યામી. ગરુડ પુરાણમાં પરમ ભગવાન કહે છે યુગા સંધ્યાયુ વિશેષતા માયાપુરે નવદીપ ભવિષ્યામી સચ્ચી સુતા. સચ્ચી સુતા, એમની માતાનું નામ સચ્ચી. સુતા એટલે પુત્ર. નવદીપ માયાપુરમાં હું સચ્ચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ. હું કળિયુગના પહેલા ચરણમાં મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈશ. આધ્યાત્મિક સ્વરૂપ સરળ અને સહજ, કશું જ કરવાની જરૂર નથી. ભગવાને આપેલા જ્ઞાનને આપણે આત્મસાત કરતા રહેવું, હે ને? કળિયુગના પ્રથમ ચરણમાં ભગવાને કીધું કે ભગવાન જગન્નાથ કે જે દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થયા છે તેની નજીક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રગટ થશે. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. આજે આજની તારીખમાં પણ આપણે જોઈએ કે કેટલું મહત્વ છે ને સંન્યાસીનું. કારણ કે સંન્યાસી જીવનમાં એ બધું જ ત્યાગીને
ભગવાનના નામનો શરણ લે છે અને લોકોને પ્રેરિત કરે છે. કેવી રીતના? તો સકીર્તન દ્વારા, ફક્ત જપ દ્વારા. આજે આપણે ભગવા વસ્ત્રનું કેવી રીતના બધા કેવો ઉપયોગ કરે છે એ પણ જાણે છે. એટલે ખૂબ જરૂરી છે કે આપણે કયા સંપ્રદાય સાથે જોડાઈએ છીએ, સાથે સાથે કયા ગુરુ જે આપણને એ માર્ગ દર્શાવે, જેથી કરીને આપણે એ જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ. ખૂબ જ જરૂરી છે. નરસિંહ પુરાણમાં કહ્યું છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે સતયુગમાં દૈત્યના ત્રાસરૂપી ભયંકર વ્યાધિને નાથવા માટે અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું ધારણ કરીને પ્રગટ થયેલા અને જે ત્રેતા યુગમાં રામ તરીકે અવતરિત થયા અને 10 માતાવાળા દૈત્ય રાવણનો સંહાર કર્યો. કોણ? કશું કહેવાની જરૂર છે? કશું જ નથી. આ બધા પુરાણોમાં એનો ઉલ્લેખ થયો છે, આગાહી આપવામાં આવી છે, કહેવામાં આવ્યું છે, પણ આપણે ક્યારેય ખોલીને જોયું જ નથી. આપણે ભગવદ્ ગીતા પણ આપણા ઘરે હોય તો ખોલીને વાંચી નથી. તો શિલા પ્રભુપાદે પણ આપણને ઘણા રેફરન્સીસ આપ્યા છે, જેથી કરીને આપણે આનો લાભ લઈ શકીએ. અને જે દ્વાપર યુગમાં વ્રજના ગોપા અને ગોપ બાળીને રક્ષણ આપવા અને પૃથ્વી પરના ભારનો નાશ કરવા આવેલા, ફરીથી કળિયુગમાં અવતરિત થશે. તેનું સ્વરૂપ સુવર્ણ કાંતિમય હશે. તે હંમેશા ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત હશે અને તેમનું નામ હશે ચૈતન્ય. પદ્મપુરાણમાં ભગવાનના પરમ વ્યક્તિત્વ પોતે કહે છે, હું આ પૃથ્વી પર કળિયુગના પ્રથમ ચરણમાં ભાગીરથ નદીના તટ પર આવેલા સુંદર પ્રદેશ પર પ્રગટ થઈશ. હું ગૌરવર્ણ સુવર્ણ સમાન કાંતિ ધરાવીશ અને સચીપુત્ર તરીકે જન્મ લઈશ. કલયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલાં હું પૃથ્વી પર અવતરિત થઈશ. હું ગંગાના કિનારે પૃથ્વી પર પ્રગટ થઈશ. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ. ભક્તિ યોગીનો અભ્યાસ કરીશ. હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ. જો આ બધા અર્થવેદમાં પરમ પુરુષ કહે છે, પોતે કહે છે શું કે હું ક્યારે આવીશ કળિયુગમાં. તો એ સાક્ષાત ભગવાન છે, એને આપણે કોઈ પ્રૂફ લેવાની જરૂર છે ના. ભગવાને આપેલા આ શાસ્ત્રોક સંદર્ભોને પણ આપણે શું કરવું જોઈએ? સ્વીકારીને શરણ લેવું જોઈએ. ભગવાન અહીંયા કહે છે કે સંન્યાસ તરીકે, કારણ કે આજની તારીખ પહેલાં જે 550 વર્ષ પહેલાં ઘણું બધું બધા એવું ભગવાન જ્ઞાન આપતા, જ્યારે એમણે સંન્યાસ નહોતો લીધો ત્યારે, પણ એટલું એ સિરિયસલી નહોતા. બધાને એવું લાગતું હા જ્ઞાન આપી રહ્યા છે, આ કરવું જોઈએ, તે કરવું જોઈએ. પણ જ્યારે એમણે સંન્યાસ ગ્રહણ કર્યો એના પછી એમણે પોતાના શિષ્યો દ્વારા સકીર્તન દ્વારા ભગવાનના નામનો પ્રચાર કર્યો, ત્યારે બધાએ ભગવાનના આ ભક્તિ ભાવને સ્વીકારીને એમના શરણે ભગવાનના નામનું શરણ લીધું. તો શ્રી ભગવાન વાચ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ. આ આગાહીઓ હતી, એ આગાહી કઈ હતી એના વિશે હવે જાણ્યું. હવે આ અધ્યાયની શરૂઆત થઈ રહી છે. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યથિત થતો નથી. દિવ્ય પ્રકૃતિ ભગવાન ગુણાતીત છે, તો એવી પ્રકૃતિને પ્રાપ્ત થાય છે. ધીરે ધીરે આપણે તમોગુણથી રજોગુણથી સતોગુણ અને સતોગુણથી શુદ્ધ સતોગુણમાં જઈએ છીએ. કેવી? તો એવી અહેતુકી સેવા. પણ એ સેવા આપણે ક્યારે કરી શકીએ? જ્યારે આપણા મનમાં રહેલા ક્લેશોને આપણે દૂર કરી શકીએ. દૂર તો કેવી રીતના? હરિનામનો જપ. એ કુંતીપુત્રએ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું જ તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. ભગવાન આપણા કહ્યું શું છે? પરમ પિતા છે. આપણે જ એમના અંશ છે. આપણા મનમાં ઘણા પ્રશ્નો હતા, નવા આપણે જોડાયેલા કે અંશ છે તો પછી હું અહીંયા કેવી રીતના આવું, મારો સ્વભાવ કેમ એવો છે. પણ આપણે જ આપણી ઈચ્છાઓના આધારે ભગવાને એ ધીરે એ જ્ઞાનને જ્યારે આપણે આત્મસાત કરીએ તો આપણને થોડું ઘણું સમજાય છે
કે આપણે કઈ પ્રકૃતિમાં છે, હવે આપણે કઈ પ્રકૃતિમાં આપણે પ્રાણાયામ કરવાનું છે, પ્રયાસ કરવાનો છે. અને ભગવાનના આ બીજ પ્રદાન જે અહીંયા આ શ્લોકનો અર્થ શું છે? બીજ પ્રદાન એટલે પરમપિતા અંશ હોવાનો, હે ને. જેવી રીતના કહે ને કે આગ અને આગની જે તણખલો હોય એમાંનું એ જ છે ને સમુદ્રનું પાણી, સમુદ્રનું કહેવાય ને બૂંદ, એ ડ્રોપ, એ શું છે? ક્વોલિટી એ છે, પણ ક્વોન્ટિટી સમુદ્ર જેવી છે આપણી ના. એ જ રીતે ભગવાન પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, આપણે ભગવાનના અંશ છે. અને ભગવાન કોણ છે? આપણા બીજ પ્રદાન કરનારા પિતા છે. શું આપણે ભગવાન દ્વારા વિકસિત છે કે સર્જન થયેલા છે? કોઈને જવાબ આપવો છે કે આગળ વધે? તો જુઓ, આ કેટલું સરસ આપણને આ મનુષ્ય દેહ મળ્યું છે, જેથી કરીને આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ. ચૈતન્ય મહાપ્રભુએ આપેલા આ જ્ઞાનને આત્મસાત કરી શકીએ. કેટલી યોનિઓમાંથી, ગર્ભોમાંથી આપણે પસાર થયા છે, અને એ પીડા આપણને યાદ નથી રહેતી ને. આગળ જોઈશું આપણે કે યાદ, સ્મૃતિ, ભગવાન કહે છે એવી હું સ્મૃતિ પણ આપું છું. હવે આગળ વિસ્મૃતિ પણ આપું છું. સાથે સાથે ભગવાન આ બધા જ અધ્યાયોમાં આપણે કેવી રીતના જ્ઞાનોપજન કરીને ભગવાનની સમીપ જઈ શકીએ ને ભગવાન નામનું શરણ લઈ શકીએ. તો ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી બનેલી છે સતોગુણ, રજોગુણ, તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહુ અર્જુન તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે, હે ને. એને જીવનમાં એવું જ વાતાવરણ મળ્યું હોય અને એ એડેપ્ટ કરી લે. એ આત્મા શુદ્ધ આવે છે, પ્રાર્થના કરે છે કે હું તમારા નામનું શરણ લઈશ, અને પાછો ભગવદ્ ધામ આવીશ. પણ એ પ્રકૃતિમાં એણે એવા કર્મો કર્યા હોય છે જેનો ગુણ એ લઈને આવ્યો છે, અને એ ગુણો પ્રમાણે એ કર્મ કરે છે. એ પોતાની ચેતના કેળવે છે. અને કઈ રીતે આપણે માયાના પ્રભાવમાં રહીએ છીએ. જેવું આપણે ભગવાનના નામનું શરણ લઈએ એ માયા આપણાથી દૂર, ધીરે ધીરે દૂર થતી જાય છે. જે રીતના તમોગુણથી રજોગુણ, રજોગુણથી સતોગુણ અને સતોગુણથી શુદ્ધ સતોગુણ સુધી આપણે પ્રયાણ કરે છે, પ્રવાસ કરવાનું ચાલુ કરે છે. તો એ નિષ્પાપ સદગુણ અન્ય ગુણો કરતાં અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવ્યવસ્થિત હોય છે તો સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એ આપણે ચર્ચા કરી ચૂક્યા. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે, અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. તમે આ બધા વિડીયોઝ છે ને ખૂબ સરસ અહીંયા બધા સ્ટુડન્ટ્સ દ્વારા કરવામાં આવ્યા છે, એક્ટ કરવામાં આવ્યા છે, જેથી કરીને આપણે એને રિલેટ કરી શકીએ. હે કુંતી પુત્ર, એ આપણે જોયું. હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમો ગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિંદ્રા હોય છે, જે બદ્ધ જીવને બાંધે છે. હે ભરતપુત્ર, સતોગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે, આળસ. હે ભરતપુત્ર, કોઈ વાર સતોગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. આપણી દિનચર્યામાં જોઈએ તો આપણી સવાર કેવી થઈ હોય એ પ્રમાણે, હે ને, આપણે કેવું કઈ ચેતનામાં આપણે ઉઠ્યા હોય. રાત્રે એવું કોઈ પ્રસંગ એવું હોય તો આપણે સવાર આપણે કેવી થાય, એક રૂટીન આપણું હાલી જાય તો કેવી થાય. તો અહીંયા ક્યારેક આપણે સત્વગુણમાં હોઈએ. જો આપણું સવારથી તમે આપણે સવાર આપણી કેવી હોય કે ભગવાનના નામનું સ્મરણ, શરણ લેવું, તો આપણે સત્વગુણમાં હોઈએ. પછી ધીરે ધીરે આ રજોગુણ, કોઈ કામ કરવાની, સર્વિસ કરતા, બિઝનેસ કરતા એમાં જઈએ. પછી થાકીને ઘરે આવે તો તમોગુણ કે એટલે આળસ ચડે. અને ક્યારેક ઊંધું પણ થાય. અહીંયા ભગવાન પોતે જ કહે છે, શું કહી રહ્યા છે આપણને, કે કોઈ વાર સતોગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત રજોગુણ
સત્વ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. વળી કોઈ વેળાએ તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરતું હતું. નથી જોતું આપણે ક્યારેક કહીએ છીએ હું આવું વિચારી રહી છું, હું આવું બોલી રહી છું. હા ને, આપણે એ સેલ્ફ રિફ્લેક્શન જ્યારે આપણે કરીએ, પોતાને આપણે ટટોલીએ કે શું સાચે કયા ગુણમાં હમણાં શું, આપણે એને જાણવાનો પ્રયત્ન કરવો. શું નાની નાની બાબતમાં આપણે ગુસ્સો થઈ જાય છે, શું આપણે શાંત રહીએ છીએ, આવી પરિસ્થિતિ આવે તો આપણે કેવી રીતના રિએક્ટ કરીએ છીએ, આ શું છે. ભગવાન કહે છે કે તમે આવા પ્રકૃતિના ગુણો દ્વારા બંધાયેલા છે, તો એનાથી આપણે ઉપર ઉઠવાનું છે. હે ને, તો આવું મન હે ને, ક્યારેક સત્વગુણી વધારે, રજોગુણી, હે ને, તો જ્યારે શરીરના સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. જ્યારે શરીરના સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશથી, આ આપણું મન, આ બધી ઇન્દ્રિયો, જનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, બધી જ ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લાગી હોય, એ જ્ઞાન આપણને પ્રાપ્ત થાય, એવું ગુરુનું આશ્રય આપણને મળે તો આપણે શું થાય છે કે એને આપણે વ્યક્ત કરી શકીએ છીએ. એ ભરત સહેજ જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્દમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. હે કુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. તો આ ગુણોમાં લોકો ક્યાં જશે? સતોગુણમાં, રજોગુણમાં અને તમોગુણમાં. તો મૃત્યુ પામે પછી ક્યાં જાય છે? જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. હવે એને શું પ્રાપ્ત થાય છે? સત્વગુણમાં સારું, જે વ્યક્તિ વિચારે કે હું કોઈનું ખરાબ નથી કરતો, પણ એનું ગંતવ્ય શું છે? તો ભગવાન શું કહે છે? મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારોમાં જન્મે છે અને તમોગુણના મરનાર મનુષ્ય પશુઓની પ્રાપ્ત કરે છે. જેવી જેની મતિ એવી એની ગતિ. ભગવાન કહે છે તને બહુ જ આળસ ચડે છે તો ભગવાન એને એ શરીર મળે છે અને કર્મો અનુસાર. ભગવાને આપણને ખૂબ ફ્રી વિલ આપી છે. તમે તમારી રીતે તમે નક્કી કરો તમને શું કરવું છે. અર્જુનને પણ 18મો અધ્યાય જ્યારે પૂરો થવાનો ભગવાન એને પૂરું સમાપ્ત કરે છે તો કે તારી ઈચ્છા થાય એ રીતના કર, મેં તને જ્ઞાન આપ્યું છે. ભગવાને આપણે જ્ઞાન આપ્યું છે. એ જ્ઞાનને આપણે કેવી રીતના અપ્લાય કરવું એ આપણા ઉપર છે. તો પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે. પરંતુ એ શું શેમાં પરિણમે છે? દુઃખમાં પરિણમે છે. સાત્વિક ગુણમય હોય છે, રજોગુણમાં દુઃખમાં પરિણમે છે અને તમોગુણમાં કરેલા મૂર્ખામીમાં પરિણમે છે. બ્રહ્મ હોય. આજે આપણે બોલિવૂડ મૂવી જોતા હોય તો એવું આપણને કંઈ પણ બતાવે તો આજની તારીખમાં તમે વિચારો કે નાના બાળકો જોતા હોય તો એ બધું એ સાચું માની લે. એને એમ વિચાર આવે કે આ જ જીવન છે અને આપણે પણ એવી રીતના જ મોટા થયા છે. હે ને, આ જ જીવન છે, આવી રીતના જ જીવવું જોઈએ. કેટલા એક્સપેક્ટેશન, કેટલા અપેક્ષાઓ, અને એ પૂરી ના થાય ત્યારે આપણે જોઈએ છીએ શું પરિણામ આવે છે. ધીરે ધીરે આપણી પ્રજાઓની મતિ ક્યાં પહોંચી ગઈ છે, શું વિચારે છે, કઈ અને આ રીલ્સ પોતાને પ્રખ્યાત કરવાની જે મહત્વકાંક્ષાઓ છે ક્યાં સુધી આપણને લઈ જઈ રહી છે. તો મૂર્ખામીમાં પરિણમે છે. તો આપણે શું કરવું જોઈએ? તો સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાં પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણ મનુષ્યો કર્મશો ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે અને જે ગુણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ, હે ને, આ સરસ આપણે ગોલોકા ચાર્ટ જોયું હતું એમાં છે. આપણે ક્યાં છે? ભૂલોકમાં. અને અહીંયા કોઈ એવી ડિસ્કશન આપણે કરશું નહીં ઇન ડિટેલ. આપણે લેવલ 2માં પૂરું એક જે આપણને તબક્કાઓ છે, ઉપર સ્વર્ગીય લોકથી ને નરક લોક અને પાતાળ,
એના વિશેની ચર્ચાઓ આપણે ઇન ડિટેલ લેવલ 2માં કરતા હોય છે અને આ 14મા અધ્યાય સુધી પહોંચી ગયા છે. અને જે લેવલ 1નું સર્ટિફિકેટ મેળવી લે એમને એ લેવલ 2માં જવા માટે જરૂરથી પોતાને એનરોલ કરવા. તો શું હું આ સ્થિતિઓને પાર કરી શકું છું? યસ. કેવી રીતના? તો જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. સરળ અને સહજ જીવનમાં જે આવે સંભાવ રહેવું, સુખ આવે દુઃખ આવે, કોઈ કંઈ બોલી જાય, સહિષ્ણુતા, સહનશીલતા. ભગવાન આપણને ખૂબ સરસ રીતે અહીંયા સહન કઈ રીતના કરવું, કેવી રીતના આપણે એ ભાવ, એ ક્વોલિટીને કેળવવી જેથી કરીને આપણે દરેક પરિસ્થિતિને પાર કરી જઈએ. અને એ જ લાયકાત છે ભગવાન સુધી પહોંચવાની. તો જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળગી જેવા સમર્થ થાય છે ત્યારે તે જન્મ, મૃત્યુ, ગડબડ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. આ જ જીવનમાં ભગવાને કીધું આ જ જીવન હે ને. આપણે હમણાં સુધી કેવું ને ચિંતા ભવિષ્યની, અને આપણે ગિલ્ટી ફીલ કરીએ, ખૂબ દુઃખી થઈએ આપણે જે ભૂતકાળમાં કરીએ, પણ વર્તમાનમાં આપણે શું કરી રહ્યા છે? જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણને ઓળગી જવા સમર્થ થાય છે એટલે આપણે એવી લાયકાત કેળવી દઈએ હે ને. ભગવાને ખૂબ સરસ રીતે કીધું ને, મને કોણ પ્રિય છે એના વિશેનું પણ ભગવાને આપણને જ્ઞાન આપી દીધું. તો આપણે શું કરવું જોઈએ? તો આપણે જન્મ, મૃત્યુ, ઘડપણ તથા તેમના કષ્ટોથી મુક્ત થઈ શકે. કારણ કે ઘડપણ આવે ને ત્યારે આપણે શું કરે છે, આપણે કેવા આજની તારીખમાં આપણે જોઈએ કે વૃદ્ધાવસ્થા આવવાની હોય તો આપણું મન ચિત્ત કેવું થઈ જાય, આપણે સીમા લાગી જાય છે. આજે એક કષ્ટો એમાં પોતાના શરીરને અપ ટુ ડેટ રાખવા માટે આપણે શું નથી કરતા. આ જ્ઞાન મેળવ્યા પછી આપણું આ જન્મ, મૃત્યુ, ઘડપણ પણ કેવું થઈ જાય છે, કષ્ટોથી મુક્ત. અને અહીંયા જ આ જન્મ જ આપણે અમૃત, એ આનંદ ભોગવી શકીએ. કેવી રીતના? ભગવાનના નામનું શરણ લઈને. કયા લક્ષણો દ્વારા વ્યક્તિ 3 ગુણોથી પર થયેલો જણાય છે? તો અર્જુનને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોવું જોઈએ અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળગી જાય છે? કેવા અને આપણા મનના પ્રશ્નો અર્જુન પૂછી રહ્યા છે. તો ભગવાન શું જવાબ આપે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેની ઘૃણા કરતો નથી કે ન હોય ત્યારે તેની આકાંક્ષા રાખતો નથી. ખૂબ જ જરૂરી છે ને આસક્તિ. આજે બધાને કેટલી આસક્તિ છે ને, મારો પુત્ર, મારી પુત્રી, મારું ઘર. જ્યારે એનાથી એ પરે થઈ જાય છે, ગુણ કેળવી લે છે, તો ભગવાને આપેલું છે. એ જો એટલું સમજી જવામાં એ સમર્થ બની જાય તો એ બધાથી એ દૂર એ ગુણ કેળવે છે. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે. જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જુએ છે. આજે આપણે સોનું એટલું બધાનું કહેવાનું છે કે 3 લાખ સુધી. તો આજે હું જોઈએ ઘણા બધાનું મંતવ્ય છે કે કાલે ધનતેરસ ગઈ તો હું સોનાની દુકાનમાં કેટલી લાઈન, લોકો કે પૈસા નથી, કેટલું મોંઘું છે સોનું, પણ એ વિચારે કે ચલો હું આમાં ઇન્વેસ્ટ કરી લઉં, આવતા 2 વર્ષમાં એનું વધી જશે તો મને કેટલું બધું રિટર્ન મળશે. પણ શું આપણે આ બધું સાથે લઈ જવાના છીએ?
જે આપણને એ જ કર્મબંધનમાં બાંધે છે. જે છે એમાં આપણે સંતોષ નથી, પણ જ્યારે આપણે આ સતોગુણની ઉપર શુદ્ધ સતોગુણ કેળવીએ છીએ તો એ શું થઈ જાય છે? સમાન. જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસાને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવ રહે છે. ખૂબ જરૂરી છે. આજની તારીખમાં આપણે ગમે તેટલા ભગવાનના શરણમાં હોય, આ શુદ્ધતા, આ સાંભળ્યા પછી પણ જ્યારે કોઈ કંઈ બોલી જાય અને એને જો આપણે સહન કરી ગયા તો એ આપણી ભગવાન સમીપ જવાની એક કહેવાય એ લાક્ષણિકતા છે. જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુન્મય કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચિત ભક્તિમાં પરોવાયેલ રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. માયાને જ્યારે આપણને પરાસ્ત કરવું હોય તો આપણે આ શુદ્ધ સતોગુણ દ્વારા ભગવાનની સેવા સરળ અને સહજ થાય છે. અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. આપણે જોવું અષ્ટાંગ યોગમાં હે ને કે સમાધિ, પણ સમાધિ કેવી રીતના આપણે અહીંયા જ રહીને મેળવી શકીએ? તો શુદ્ધ સતોગુણ સુધી પહોંચવાનો પ્રયત્ન કરી શકીએ. અને એને ભગવાન પણ અલગ અલગ તબક્કાઓ, કેવું ખોરાક, કેવું દાન, કેવું આપણે કરવું જોઈએ, શું કરવું જોઈએ એનું જ્ઞાન આપણને આગળના અધ્યાયમાં આવશે. હા, અને કાલનો અધ્યાય ખૂબ સરસ 15મો અધ્યાય છે. આપણે જરૂર અને આત્મસાત કરીશું. 8 વાગે ઓનલાઈન આપણે મળીશું. આજે 8:30 વાગે ક્લાસ ચાલુ કરવા બદલ ખૂબ ખૂબ માફી ચાહું છું કે અહીંયા સેવાનો લાભ મળ્યો તો લેવાની ઈચ્છા થઈ, તો તમે મને અડધો કલાક વધારે આપ્યો અને 10 મિનિટ જ થઈ છે. નાનો ચેપ્ટર હતો એટલે પૂરો થઈ ગયો. તો ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. તો અહીંયા આપણો આ અધ્યાય પૂરો થાય છે. તો હા, આગળ ગુણાતીત કેવું બનવું એ આપણા પર છે ને. તો મારી વાણીને વિરામ આપું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. જય શિલા પ્રભુપાદ કી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. હરિ બોલ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આપણે બધા આ શુદ્ધ સતોગુણની સમીપ જવાનો પ્રયાસ કરીએ અને માળા કરીએ અને છૂટા પડીએ. જે પાર્ટિસિપન્ટને એવું લાગતું હોય કે પોસિબલ નથી એ પણ જોડાય, કારણ કે 7 મિનિટ પૂરા આપણે ભગવાનના નામનો જપ કરવામાં જરૂરથી આપવો જોઈએ. તો ચલો જપ યજ્ઞ શરૂ કરીએ. મારે